ત્રણ કાર વેચવાની છે, ત્રણે ત્રણ 4 વ્હીલ કાર તમે જોઈ શકો છો. સ્વિફ્ટ છે અને ટોટલ 2 સ્વિફ્ટ જોવા મળશે અને ટોટલ 3 ગાડી છે. ત્રીજી કઈ ગાડી છે અને ગાડીની કિંમત બધી ડિટેલ હું તમને વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ આપી દઈશ. ત્રણે ત્રણ ગાડીની 2 સ્વિફ્ટ ગાડી છે અને ત્રીજી ગાડી છે C280. ત્રણે ત્રણ ગાડીની બધી ડિટેલ આપી દઈશ. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. એક જ માલિકને વેચવાની છે. વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. 3 ગાડી છે ટોટલ વેચવાની છે. પહેલી ગાડી છે સ્વિફ્ટ 2011 ના મોડેલની છે, VXI. ઓનર છે 3, સીએનજી VXI અને વીમો પાર્સિંગ કમ્પ્લેટ, એસી ચાલુ છે અને કિંમત 1,90,000 રાખવામાં આવેલી છે અને બધા ટાયર નવા જોવા મળશે. 1,90,000 કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. કિંમત ફિક્સ નથી, ચોખ્ખી ક્લીન ગાડી છે. અને એક બીજી સ્વિફ્ટ ગાડી પણ તમે જોઈ શકો છો, 2011 ના મોડેલની ગાડી છે અને 3 ઓનર છે, VXI અને આખી કમ્પ્લેટ ગાડી છે. કંપની ફિટેડ સીએનજી, વીમો પાર્સિંગ ચાલુ છે. કિંમત માત્ર 1,41,000 ક્લીન ચોખ્ખી ગાડી. રૂબરૂ સ્થળ પર કિંમતમાં સુનિલભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. અને સાથે એક ત્રીજી ગાડી પણ વેચવાની છે, C280. તમે જોઈ શકો છો, 2011 ના મોડેલની ગાડી, 3 ઓનર, વીમો પૂરો છે. કિંમત 3.5 લાખ. રૂબરૂ સ્થળ પર ત્રણે ત્રણ ગાડીની કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ બધી ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટોટલ ગાડી તમને જેતપુર જોવા મળશે. સુનિલભાઈની કોઈ પણ કાર લેવી, તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સુનિલભાઈના 98,257 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ કાર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.